નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાન અને ટેકનોલોજી ચેપ્ટર નંબર 1 રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણ, તેમાં પ્રશ્ન 8, અસમતોલિત રાસાયણિક સમીકરણ કોને કહેવાય? અસમતોલિત રાસાયણિક સમીકરણ, તો ધ્યાન આપો. જે રાસાયણિક સમીકરણમાં દરેક તત્વના પરમાણુની સંખ્યા સમાન ન હોય, સરખી ન હોય, તેવા રાસાયણિક સમીકરણને અસમતોલિત રાસાયણિક સમીકરણ કહે છે. અસમતોલિત રાસાયણિક સમીકરણ કોને કહેવાય? જે રાસાયણિક પ્રક્રિયામાં દરેક તત્વના પરમાણુની સંખ્યા સરખી ન હોય, પરમાણુની સંખ્યા જુદી જુદી હોય, તેવા રાસાયણિક સમીકરણને શું કહેવામાં આવે છે? અસમતોલિત રાસાયણિક સમીકરણ. ઉદાહરણ તરીકે જો નીચે આપેલું છે કે મેગ્નેશિયમની ઓક્સિજન સાથે પ્રક્રિયા થાય તો મેગ્નેશિયમ ઓક્સાઇડ બનાવે. હવે એમાં પ્રક્રિયકમાં ઓક્સિજન 2 છે, જ્યારે નિપજમાં ઓક્સિજન 1 જ છે. તો બંનેમાં ઓક્સિજનની સંખ્યા સરખી નથી. પ્રક્રિયક અને નિપજ બંનેમાં તત્વના પરમાણુની સંખ્યા સરખી થવી જોઈએ, તો રાસાયણિક સમીકરણ સંતુલિત કહેવાય. તો ઉપરના સમીકરણમાં મેગ્નેશિયમનો એક જ પરમાણુ છે, બંને બાજુ પ્રક્રિયકમાં પણ એક મેગ્નેશિયમ, નિપજમાં પણ એક મેગ્નેશિયમ, પણ ઓક્સિજનના પ્રક્રિયકની અંદર 2 પરમાણુ છે, જ્યારે નિપજમાં ઓક્સિજનનો કેટલો પરમાણુ છે? એક જ છે. એનો મતલબ આ સમીકરણ અસમતોલિત છે. તો નિયમ એવું કહે છે કે બંને બાજુ એટલે કે પ્રક્રિયક અને નિપજ બંને બાજુ દ્રવ્યમાન એટલે દળ અને પરમાણુની સંખ્યા સરખી થવી જોઈએ, પણ આ સમીકરણમાં સંખ્યા સરખી નથી, એટલે આને અસમતોલિત રાસાયણિક સમીકરણ કહેવાય છે. અસમતોલિત રાસાયણિક સમીકરણને કંકાલ સમીકરણ કહેવામાં આવે. અસમતોલિત રાસાયણિક સમીકરણને કયા નામથી ઓળખવામાં આવે? કંકાલ સમીકરણના નામથી ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન તમારો અહીંયા પૂર્ણ થાય છે.